થયું. હરે કૃષ્ણ. તો અધ્યાય 7 પરમેશ્વરનું જ્ઞાન. તો આપણે સાથે મળીને શ્રી શ્રી રાધા ગોવિંદના આશીર્વાદથી આપણે શરૂ કરીએ. અધ્યાય 7 ની ઝાંખી તમારી સમક્ષ છે. તો 7.1 થી લઈને 7.3 સુધીમાં કૃષ્ણ વિશેના જ્ઞાનનો મહિમા ભગવાન આપણને જણાવવાના છે. પછી ભગવાન કૃષ્ણના શક્તિઓ કઈ કઈ શક્તિઓ છે એમની એ ભગવાન આપણને બતાવવાના છે. ભગવાન કૃષ્ણની શરણાગતિ શું કામ થવી જોઈએ એ આપણે જોઈશું. પછી દેવી દેવતાની પૂજા અને અવ્યક્તવાદ, દેવી દેવતાની જે પૂજા કરે છે એ કેવી રીતે આપણે એને જોઈ શકીએ. પછી ભ્રમણામાંથી ભક્તિ સુધી આ બધું આપણે આજના અધ્યાયમાં શીખવા જઈ રહ્યા છીએ. તો અધ્યાય 7 અને પહેલો શ્લોક. શ્રી ભગવાન ઉવાચ મય્યાસક્ત મનઃ પાર્થ યોગમ યુજ્યન મના જન્મદાશ્રયઃ અસંશયમ સમગ્રમ મામ યથા જ્ઞાસ્યસી તચ્છૃણુ. તો અહીંયા ભગવાન કહી રહ્યા છે તચ્છૃણુ. ત્રચ્છૃણુ એટલે કે ધ્યાનથી સાંભળ. સાંભળવાનો જે છે ને ખૂબ જ મહત્વ હોય છે. શાસ્ત્રોમાં પણ આ વિષયમાં ખૂબ બતાવવામાં આવ્યું છે અને પ્રભુપાદજી પણ કહે છે કે સાંભળવાનું. અને એ પણ શ્રીમદ ભાગવતમાં પણ જયારે આપણે જોયા હતા કે નવદા ભક્તિ, તો પહેલું જે પગથિયું હતું તો એ કયું હતું તો શ્રવણમ. શ્રવણમથી આપણે જે છે કે ભક્તિ સુધી પહોંચી શકીએ છીએ. તો સાંભળવાનું, ધ્યાનપૂર્વક સાંભળવાનું ખૂબ જ મહત્વ છે. તો ભગવાન પણ અહીંયા અર્જુનજીને કહી રહ્યા છે કે ધ્યાનથી સાંભળ. અને મય્યાસક્ત મન એટલે કે આપણું જે મન છે એ શું કરવાનું છે તો કૃષ્ણમાં લગાડવાનું છે આપણે. અહીંયા ભગવાન જણાવી રહ્યા છે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે પૃથા પુત્ર હવે સાંભળ. હવે અહીંયા છે ને પૃથા પુત્ર તરીકે ભગવાન બોલાવી રહ્યા છે. ક્યારે કોંતે કરીને બોલાવે છે. તો એનો અર્થ એ છે કે એવી યુદ્ધ જેવી પરિસ્થિતિ છે, એવી પરિસ્થિતિમાં પણ ભગવાન જે છે ને પોતાના ભક્તને યાદ રાખે છે. કુંતી મહારાણી જે છે એ ભગવાનના ખૂબ મોટા ભક્ત છે, ખૂબ મહાન ભક્ત છે. હમણાં જે શ્રીમદ ભાગવતમના વર્ગ આપણા ગુજરાતીમાં સવારના 7 વાગે ચાલી રહ્યા છે. તો કુંતી મહારાણીની પ્રાર્થનાઓ જેમાં ચાલી રહી છે. તો આપણને એમ જયારે આપણે શીખીએ કુંતી મહારાણીની પ્રાર્થનાઓ સાંભળીએ અને જયારે આપણે એને રિપીટ કરીએ ત્યારે આપણને ખબર પડે કે કેટલી શ્રદ્ધા છે. અનન્ય ભક્તો કેવા હોય છે ભગવાનના, ભગવાનને કેટલી શ્રદ્ધા રાખે છે. કુંતી મહારાણી કેવા છે તો કહે છે કે જો વિપત્તિમાં મને તમારો સાથ મળે છે અને સારા દિવસો આવે તો તમે મારાથી દૂર થઈ જાઓ છો, તો હું વિપત્તિ માંગુ છું ભગવાન. ભલે ને મને વિપત્તિઓ આવે પણ જો તમારો સાથ મળતો હોય તો મને દુઃખ આપો, વિપત્તિઓ આપો. તો એવા ભક્ત છે ભગવાનનો કુંતી મહારાણી. તો ભગવાન જે છે અહીંયા પોતાના ભક્તને ભગવાન હંમેશા યાદ રાખે છે. તો અહીંયા પૃથાપુત્ર તરીકે ભગવાન અર્જુનજીને સંબોધી રહ્યા છે. તો ભગવાન કહી રહ્યા છે કે હવે સાંભળ કે તું કેવી રીતે મારી ભાવનાથી પૂર્ણ રહી અને મનને મારામાં અનુરક્ત કરીને યોગાભ્યાસ કરતો રહી મને સંપૂર્ણપણે સંદેહ રહિત થઈ જાણી શકીશ. તો અષ્ટાંગ યોગ આખું ભગવાને આપી દીધું હતું કાલના અધ્યાયમાં. પણ અષ્ટાંગ યોગનો જે લાસ્ટ શ્લોક હતું 6.47 એમાં ભગવાને પોતાનું કન્ક્લુઝન આપી દીધું હતું કે કયો યોગી શ્રેષ્ઠ કહેવાય. તો જે શ્રદ્ધાવાન ભજતે યો મામ. ભગવાને કીધું હતું ને કે જે શ્રદ્ધાપૂર્વક કોને ભજે છે તો મને ભજે છે. હવે ભગવદ્ ગીતા કોઈ પણ આપણે જોઈએ ને તો એમાં લખેલું આવે છે કે ભલે ને શ્રી કૃષ્ણને પૂર્ણ પુરુષોત્તમ ભગવાન પરમેશ્વર માને કે ન માને, પણ જયારે શ્રી કૃષ્ણ બોલે છે ત્યારે અહીંયા શ્રી ભગવાન ઉવાચ એવું જ લખેલું આવે છે. કોઈની પણ ભગવદ્ ગીતા તમે લઈ લો. કારણ કે આપણે જોઈએ છે ને ભગવાન, ભગવાન શબ્દનો અર્થ હતું કે ભગ એટલે ઐશ્વર્ય અને વાન એટલે કે જે ધરાવે છે. જેવી રીતે શ્રદ્ધાવાન એટલે કે જે શ્રદ્ધા ધરાવે છે. તેવી રીતે જે ઐશ્વર્ય ધરાવે છે, 6 ઐશ્વર્ય જેમાં સંપૂર્ણ રીતે હોય છે એને ભગવાન કહેવાય છે. આપણે જોયું હતું સ્ટાર્ટિંગમાં. તો આવા જે ભગવાન છે, ભગવાન કોણ છે તો ભગવાન કેવળ કૃષ્ણ જ છે. જે ઇન્દ્ર છે એ પોતે કહે છે કે ભગવાન કૃષ્ણ છે. બ્રહ્માજીને આપણે જોયું હતું કે ગોવિંદમ આદિ પુરુષમ તમહમ ભજામી. તો બ્રહ્મ સંહિતામાં સુંદર સ્તુતિઓ બ્રહ્માજી કરે છે. પછી શિવજી જે છે એ શ્રીમદ ભાગવતમમાં વર્ણન આવે છે કે શિવજી હંમેશા ધ્યાનમગ્ન હોય છે ને તો શિવજી કોનું ધ્યાન કરે છે તો શિવજી જે છે એ હંમેશા રામનું ધ્યાન કરે છે. તો ભગવાનનું ધ્યાન કરે છે. તો શિવજી કેવા ધ્યાનમગ્ન હોય છે ભગવાનના. તો શિવજી પોતે કહે છે કે મને વૈષ્ણવો ખૂબ પ્રિય છે. જે વિષ્ણુના ભક્તો છે એ મને ખૂબ પ્રિય છે. અને શાસ્ત્રોમાં વર્ણન છે કે સૌથી મોટા વૈષ્ણવ કોણ છે તો શિવજીને કહેવામાં આવ્યું છે કે વૈષ્ણવ નામ યથા શંભો.
શિવજીને સૌથી મોટા વૈષ્ણવ ગણવામાં આવે છે. એ ભગવાનને ખૂબ જ્યારે પણ જોઈએ ને આપણે તો શિવજી ધ્યાનમગ્ન જ હોય છે. તો એ નિત્ય ભગવાનનું ધ્યાન કરે છે. તો એ બધા લોકો જે છે એ બધા કહે છે કે હું ભગવાન છું. અને ભગવાન જે છે, હવે 7મા અધ્યાયમાં આપણે જોઈશું અને આગળ પણ જોઈશું કે ભગવાન પોતે પણ કહે છે કે હું જ ભગવાન છું. તો આપણે જાણવું જોઈએ, જયારે ભગવદ્ ગીતા આપણે શીખી રહ્યા છીએ, શાસ્ત્રોનું આપણે વાંચન કરતા નથી એટલે આપણને ખબર હોતી નથી. આપણને ખબર પડી જયારે ભગવદ્ ગીતા વાંચીએ ત્યારે કે ભગવાન કોને કહેવાય, કોણ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન છે. હવે જનરલી આપણે હિન્દુ સમાજથી બિલોંગ કરીએ છીએ તો કોઈ આપણને પૂછે કે ભગવાન કોણ છે, તો બધા અલગ અલગ દેવી દેવતાઓના નામ કહે છે. પણ જો ભગવદ્ ગીતાનો આપણે અભ્યાસ કર્યો હોય તો આપણને ખબર પડે કે ભગવાન કેવલ એક જ છે. પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણ શ્રી કૃષ્ણ ભગવાન છે અને બધા એમનાથી જ આવે છે. જે કંઈ પણ છે એ વિસ્તાર જે છે એ બધા કૃષ્ણથી જ આવે છે. તો ભગવાન અહીંયા અર્જુનને કહી રહ્યા છે કે કેવી રીતે યોગાભ્યાસથી તું મને સંપૂર્ણપણે જાણી શકીશ, એ પદ્ધતિ બતાવી રહ્યા છે. તો હવે હું તને પૂર્ણ રૂપે ઇન્દ્રિય ગમ્ય તથા દિવ્ય એમ બંને જ્ઞાન વિશે કહીશ. તો ઇન્દ્રિય ગમ્ય જ્ઞાન એટલે કયું? તો પ્રેક્ટિકલ નોલેજ. ભગવાન અહીંયા પ્રેક્ટિકલ નોલેજની વાત કરી રહ્યા છે કે અર્જુનજીને બંને જ્ઞાન આપવાના છે. હવે આ જાણ્યા પછી તારે જાણવા યોગ્ય કશું જ બાકી રહેશે નહીં. તો આ છે આધ્યાત્મિક જ્ઞાન. હવે ભૌતિક જગતમાં આપણે કેટલું પણ નોલેજ લઈ લઈએ તો એવું આપણે ક્યારેય ન કહી શકીએ કે આ હવે આપણે જાણી લીધું, તો એના પાછળ કોઈ એવો દાવો ન કરી શકીએ કે હવે જાણવા જેવું કોઈ બાકી કઈ રહ્યું નથી. પણ આ આધ્યાત્મિક જ્ઞાન છે અને ભગવાન કહી રહ્યા છે કે એ જ્ઞાન જો તને મળી જાય ને તો પછી એની આગળ તને જાણવા જેવું કઈ બાકી રહેવાનું નથી. તો ઘણી વખત આપણને થાય કે કેમ 12 જ જણા છે, આજે હવે સન્ડે છે તો જો આપણા પાર્ટિસિપન્ટ્સની સંખ્યા ઓછી થઈ ગઈ છે. આપણને એમ થાય ને કે બીજા બધા લોકો છે કેવી રીતે હોલિડેના અહીંયા ત્યાં ફરવા જાય છે અથવા તો ટીવી જોઈ છે, મોબાઈલમાં પણ ઘણી બધી બીજી વસ્તુઓ છે એ જોઈ છે. તો શું કામ અમે જ ક્લાસ કરીએ, તમે કહો છો માળા કરવાનું ને એ બધું અમે જ ફોલો કરીએ છીએ, શું કામ? એટલા બધા લોકો છે, ગુજરાતની એટલી બધી જનસંખ્યા છે, પણ આપણે જોઈએ તો આપણે ક્લાસમાં કેટલા રજીસ્ટ્રેશન હોય છે અને અહીંયા ક્લાસમાં પણ જયારે પાર્ટિસિપન્ટ્સની સંખ્યા જોઈએ તો કેટલી ઓછી હોય છે. આપણને એમ થાય ને કે શું કામ એટલા ઓછા છે? હવે તમે કહો મને કે ગુજરાતમાં તો જનરલી આપણે બધાને ખબર જ હોય કે કૃષ્ણ જ ભગવાન છે, તો શું કામ તો પણ આપણે કૃષ્ણ ભાવનામૃત ધારણ નથી કરી શકતા? ઘણા લોકો એવા છે કે જે કૃષ્ણ ભાવનામૃત ધારણ નથી કરી શકતા, ભગવાનની શરણે નથી આવી શકતા. શું કામ? તમને બધાને શું લાગે છે? હરે કૃષ્ણ. શ્રદ્ધા અને શરણાગતિ નથી. આવરણ વધારે હોય છે એટલે કૃષ્ણ ભાવનામૃતમાં આવી શકતા નથી. જી જય શ્રી માતાજી, ધન્યવાદ. હજી બીજા કોઈને શું લાગે છે? તમે તમારા ઓપિનિયન અહીંયા શેર કરી શકો છો. શ્રદ્ધા અને શરણાગતિ નથી. શ્રદ્ધા અને શરણાગતિ નથી. ખૂબ સરસ રશ્મિ માતાજી. તો આપણે જોઈશું કે ભગવાન શું એનો જવાબ આપે છે. મનુષ્યાણામ સહસ્ત્રેષુ કશ્ચિદ્યત્યતિ સિદ્ધયે યત તામ અપી સિદ્ધાનામ કશ્ચિન મામ વેત્તિ તત્વતઃ. હજારો મનુષ્યોમાંથી કોઈ એક સિદ્ધિ પામવા પ્રયત્ન કરે છે અને આ પ્રમાણે સિદ્ધિ પ્રાપ્ત કરનારામાંથી ભાગ્યે જ કોઈ એક મને વાસ્તવમાં જાણે છે. તો ભગવાન પોતે કહે છે કે એવા જે લોકો છે એ દુર્લભ છે. હર કોઈ ભગવાનની શરણે નથી આવી શકતું. તો પૂર્વ જન્મના ઘણી બધી સુકૃતિઓ હોય, ભગવાનનું ખૂબ કરેલું હોય, અથવા તો જે મહાત્માઓની સેવા કરી હોય, સંત સેવા કરી હોય, સાધુ સંગ કર્યો હોય, સત્સંગ તમે કર્યું હોય, તો આપણે સંભાવના હોય છે કે કૃષ્ણની શરણાગતિ આપણે આ જન્મમાં સ્વીકારી શકીએ. તો ભગવાન પોતે કહી રહ્યા છે કે હજારો મનુષ્યોમાંથી કોઈ એક જ જે છે એ પ્રયત્ન કરે છે અને એ એટલા લોકોમાંથી પણ કોઈ એક જે છે એ ભગવાનને વાસ્તવમાં જાણી શકે છે. અહીંયા તમારી સમક્ષ એક પિક્ચર છે, તો કયું પિક્ચર છે? શું આપણે આ પિક્ચરમાં જોઈ શકીએ છીએ? હરે કૃષ્ણ. રીલે દોડ. યસ, મેરેથોનની દોડ ચાલી રહી છે ને. મેરેથોનમાં કેવું હોય છે? જો ઉપરના પિક્ચરમાં આપણે જોઈએ તો કેટલા લોકો છે, કેટલા લોકો ત્યાં સમ્મિલિત થાય છે ને મેરેથોનમાં. પણ એવા કેટલા લોકો હોય છે જે મેડલ મેળવવા માટે પ્રયત્ન કરે છે? હરે કૃષ્ણ. તો મેરેથોનમાં એવા કેટલા ઓછા લોકો હોય છે કે જે મેડલ માટે પ્રયત્ન કરતા હોય છે. જનરલી તો બધા જે છે ને એમાં સંમિલિત થઈ જાય ને, કેટલા બધા અહીંયા સ્લો દોડતા હોય છે, એવા ઘણા બધા લોકો હોય છે કે જે પછી પાછળ રહી જાય છે, છૂટી જાય છે.
અને કેટલા ઓછા લોકો હોય છે જે મેડલ પ્રાપ્ત કરવા માટે પ્રયત્ન કરે છે અને એમાંથી મેડલ પણ કેટલા લોકોને મળી શકે છે, કોઈ એકને જ મળી છે ને. તો આવી રીતે ભગવાન અહીંયા બતાવી રહ્યા છે કે આ જે કૃષ્ણ ભાવનામૃત છે એ પણ કેવું છે, જસ્ટ અ મોમેન્ટ. હરે કૃષ્ણ. તો પછી આપણે જોઈ શકીએ કે કૃષ્ણ ભાવનામૃતમાં પણ કેવી રીતે કે બધા લોકો એમાં સંમિલિત નથી થઈ શકતા. તો કોઈ એક જ જે છે એ ભગવાન પોતે કહે છે કે વિરલાઓ હોય છે જે કૃષ્ણ ભાવનામૃતમાં આવે છે. તો 8 તત્વોના નામ જણાવો. આપણું જે શરીર છે ને એ કયા તત્વોથી બનેલું છે, કોઈને આઈડિયા છે? હરે કૃષ્ણ. પૃથ્વી, આકાશ, અગ્નિ, પાણી અને વાયુ. જી આ તો પંચ તત્વ છે. ખૂબ સરસ માતાજી. હજી 3 તત્વ છે. ટોટલ 8 તત્વથી આપણું શરીર બનેલું છે. તો આ જે આપણો ગ્રોસ બોડી છે ને, જે આપણું સ્થૂળ શરીર છે, તો એ પંચ તત્વોથી બનેલું છે, જેવી રીતે માતાજી હમણાં જ કીધું છે. અને પછી હજી 3 જે છે એ સૂક્ષ્મ શરીર એનાથી બને છે, આપણું મન, બુદ્ધિ અને અહંકાર. અહંકાર. જી માતાજી. તો ભૂમિરાપો નલો વાયુ ખમ મનો બુદ્ધિ રેવ ચ અહંકાર ઇતિ યમેમાં ભિન્ના પ્રકૃતિ અષ્ટદા. પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ તથા અહંકાર એ 8 મારી વિભિન્ન ભૌતિક શક્તિઓ છે. તો ભગવાન અહીંયા બતાવી રહ્યા છે કે એમની જે ભૌતિક શક્તિઓ કઈ કઈ છે. તો આ જે કંઈ પણ આ ભૌતિક જગતમાં છે ને, આ પંચ તત્વોથી જનરલી બનેલું છે કે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ. તો આપણને એમ થાય ને કે આ વસ્તુનું સર્જન તો મેં કર્યું છે, મેં બનાવી છે આ વસ્તુ. તો કોઈ પણ વસ્તુ, ધારો કે સમજો કોઈ મકાન છે, મકાન પણ આપણે જો બનાવીએ છીએ તો એના માટે જે કોઈ પણ આપણને વસ્તુ આપણે જે વાપરીએ છીએ એ ભગવાનની સંપત્તિથી વાપરીએ છીએ. પંચ મહાતત્વ જે છે, તો પંચ મહાતત્વ ને યુઝ કર્યા વગર આપણે કોઈ પણ એક નાનીથી નાની સોય લઈ લઈએ અથવા તો મોટીથી મોટી કોઈ વસ્તુ લઈ લઈએ, કોઈ પણ વસ્તુ આપણને છે ને ભગવાનની ભૌતિક પ્રકૃતિની સહાયતા, આ પંચ મહાતત્વની સહાયતા વગર આપણે એ બનાવી શકતા નથી. તો અહીંયા આપણું જે શરીર છે એ આપણે જોઈ શકીએ કે પંચ મહાતત્વથી બનેલું છે, જેમાં મોસ્ટલી 70% જેટલો તો પાણી છે, વોટર જ છે આપણી અંદર. અને જે આયુર્વેદનું નોલેજ જે ધરાવે છે એને ખબર છે કે પંચ મહાતત્વો પર આયુર્વેદમાં કેટલી ડિટેલમાં ઇન્ફોર્મેશન આપેલી છે. અને એવી સારવાર પણ છે આયુર્વેદમાં કે કયું તત્વ ઓછું થઈ ગયું છે પંચતત્વમાંથી, તો એના ઉપર વર્ક કરીને ટ્રીટમેન્ટ કરવામાં આવે છે. તો આવી રીતે અને મન, બુદ્ધિ અને અહંકાર જે છે, તો જ્યારે આપણે મૃત્યુ થાય છે તો ગ્રોસ બોડી જે છે એનું શું થાય છે, એ અહીંયા જ રહી જાય છે જ્યારે આત્માને છોડી દે છે. તો પણ આત્માની સાથે 3 તત્વો આપણા જાય છે, મન, બુદ્ધિ અને અહંકાર. તો એને એવી રીતે સમજી શકીએ કે હાર્ડવેર અને સોફ્ટવેર. તો આ જે બોડી છે આપણી હાર્ડવેરની જેમ છે, તો એમાં સોફ્ટવેર છે મન, બુદ્ધિ અને અહંકારનો. હરે કૃષ્ણ. તો આપણે જયારે બીજા શરીરમાં જઈએ છીએ, આત્મા આપણું જાય છે, ત્યારે શું થાય છે, તો મન, બુદ્ધિ અને અહંકાર આ જે 3 તત્વો છે ને સોફ્ટવેર ની જેમ એ પણ ટ્રાન્સફર થાય છે. તો એટલા માટે અમે તમને કહીએ છીએ કે માળા કરો, કારણ કે એ જે આપણે ભક્તિમય સેવા કરીએ છીએ ને એ પણ આપણે ટ્રાન્સફર થાય છે. કાલે આપણે જોયું હતું ને કે અર્જુનજી આપણા માટે પ્રશ્ન પૂછ્યું હતું કે જો કોઈ યોગીની અહીંયા સિદ્ધિ પામે એની પહેલા જ મૃત્યુ થઈ જાય અથવા તો અધૂરો રહી જાય તો એની શી ગતિ થાય છે, તો ભગવાનને જણાવ્યું હતું ને. તો એવી રીતે કોઈ પણ ભક્તિમય સેવા જો આપણે અધૂરી રહી ગઈ છે તો આપણે જોયું હતું કે એનાથી આગળ આપણે શરૂઆત કરવી છે. જો 30% આપણી સેવા અધૂરી રહી ગઈ હતી તો નેક્સ્ટ બર્થમાં આપણે 31 થી શરૂઆત કરીએ છીએ. તો મન, બુદ્ધિ અને અહંકાર જે છે એ આપણા નેક્સ્ટ બર્થમાં સાથે આપણી જાય છે. વળી હે મહાબાહુ અર્જુન, આ નિકૃષ્ટ શક્તિ ઉપરાંત મારી એક અન્ય ચડિયાતી પરાશક્તિ પણ છે. તો આ જે શક્તિ છે ને ભૌતિક શક્તિ, એને અપરાશક્તિ કહેવામાં આવે છે. તો ભૌતિક શક્તિ જે છે એ ભગવાન કહે છે કે નિકૃષ્ટ શક્તિ છે મારી. હવે એનાથી ચડિયાતી પણ એક હજી શક્તિ છે. કઈ છે?
તો એ જીવોની બનેલી છે અને જે ભૌતિક પ્રકૃતિ સાથે સંઘર્ષ કર્યા કરે છે અને તેના સંસાધનોનો ઉપભોગ કરે છે. તો આપણી જે શરીર છે અથવા કોઈ પણ જીવાત્મા લઈ લઈએ, 84 લાખ યોનિમાંથી જેટલા પણ જીવાત્માઓ છે, જેટલા પણ જીવો છે, એ બધા જે છે તો ભગવાનની પરાશક્તિ છે. ભગવાન કહે છે કે એ મારી પરાશક્તિ છે, એટલે કે ચડિયાતી શક્તિ છે. પ્રકૃતિ જે છે એ ભગવાનની ઉતરતી શક્તિ છે. પણ આપણે જે જીવ છે ને એ પ્રકૃતિ સાથે નિયમિત રીતે સંઘર્ષ કર્યા કરી છે. જે કંઈ પણ છે એ આપણે પ્રકૃતિના ગુણના અંડરમાં આવીને અને કન્ટિન્યુઅસલી એની સાથે સંઘર્ષ કર્યા કરીએ છીએ, કારણ કે એના સંસાધનોને ઉપભોગ કરીને સુખ અને દુઃખની અનુભૂતિ કર્યા કરીએ છીએ. સર્વ સર્જાયેલા જીવોનો ઉદ્ભવ આ બંને શક્તિઓમાં રહેલો છે. આ જગતમાં જે કંઈ ભૌતિક અને આધ્યાત્મિક છે તે સર્વની ઉત્પત્તિ તથા વિનાશરૂપ મને જ જાણ. તો ભગવાન બતાવી રહ્યા છે કે જેટલા પણ જીવો છે એ બધા આ બંને જ શક્તિ ભગવાનની મુખ્ય શક્તિ છે, કે પરાશક્તિ અને અપરાશક્તિ. અને જે કંઈ પણ ભૌતિક છે અથવા તો આધ્યાત્મિક છે, આ જગતમાં જે કંઈ પણ છે, તો ભગવાન કહી રહ્યા છે કે એ બધાની ઉત્પત્તિ અથવા તો વિનાશ બધું ભગવાનના જ એના કારણ છે. તો અહીંયા આ બાજુમાં એક પિક્ચર છે. કયું પિક્ચર છે? આપણે ગોલોક ચાર્ટમાં જોઈ ગયા છીએ. કોઈને ખ્યાલ છે? ગર્ભોદક્ષાય વિષ્ણુ. ના, આપણે જોયું હતું ને કે ભગવાન જે પ્રથમ પુરુષ અવતાર, જેના બધા બ્રહ્મ જે રોમકૂપો છે, બ્રહ્મરંધ્ર, એનાથી પ્રત્યેક બ્રહ્માંડ એક બ્રહ્માંડનો એક રોમકૂપથી સર્જન થાય છે. કયા વિષ્ણુ હતા એ? હરે કૃષ્ણ. શ્યામ સુંદર. ના, એ તો એના ઓરિજિનલ ભગવાન ગોલોકમાં રહે છે. કારણોદક્ષાય વિષ્ણુ. જી, મહાવિષ્ણુ અથવા કારણોદક્ષાય વિષ્ણુ. જી અમરેશ પ્રભુજી, ખૂબ ખૂબ ધન્યવાદ. તો મહાવિષ્ણુ એમને કહેવામાં આવે છે, અને અથવા તો કારણોદક્ષાય વિષ્ણુ, જેમના બધા જે રોમકૂપો છે, એક એક રોમકૂપથી એક એક બ્રહ્માંડની, એવા અસંખ્ય બ્રહ્માંડોની રચના થાય છે. તો એવી રીતે આપણે જોયું હતું ને કે જ્યારે એ મહાવિષ્ણુ છે ને એ જયારે ઉચ્છ્વાસ કરે છે ને ત્યારે બધા બ્રહ્માંડો પ્રકટ થાય છે અને બધા જીવ એમાં પ્રવેશે છે. પછી જયારે શ્વાસ અંદર લે છે ને ત્યારે બધા બ્રહ્માંડ એમનામાં સમાવી જાય છે, જેને આપણે જોયું હતું કે મહાપ્રલય અને એક મિની પ્રલય હતું. જે બ્રહ્માજીની રાત્રિ થાય છે મિની પ્રલય કહેવાય છે. જયારે તમે લેવલ 2 માં આવશો ને ત્યારે એ આપણે ડિટેલમાં જોવાના છીએ. અને જયારે બધા બ્રહ્માજી સહિત બધા બ્રહ્માંડ જયારે મહાવિષ્ણુમાં સમાઈ જાય છે તો એને કહેવામાં આવે છે મહાપ્રલય. તો એવી રીતે ભગવાન જ બધાની ઉત્પત્તિ અને વિનાશના કારણ છે. મત પરંતરમ નાન્ય કિંચિદસ્તિ ધનંજય મયી સર્વમ ઇદમ પ્રોતમ સૂત્રે મણિગણા ઇવ. હે ધનંજય, મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી. જેવી રીતે મોતી દોરામાં ગૂંથાયેલો રહે છે તેવી રીતે સર્વ કાંઈ મારા આધારે રહેલું છે. તો ભગવાન કોણ છે? પૂર્ણ પુરુષોત્તમ કોણ છે? આપણે હમણાં જ જોયું હતું કે પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણ છે. અને ભગવાન પોતે અહીંયા કહી રહ્યા છે જો કે મારાથી શ્રેષ્ઠ એવું કોઈ જ તત્વ નથી. સૌથી શ્રેષ્ઠ ભગવાન પોતે જ છે. ને જે કંઈ પણ આ ભૌતિક જગતમાં છે એ બધું કૃષ્ણના જ આધારે છે. આપણને એમ થાય ને કે આ બધા ગ્રહો, હવે જે મોડર્ન સાયન્સ છે એમાં આપણે શું શીખીએ છીએ? તો બધા ગ્રહો છે એ પોતાની એક્સિસમાં કેવી રીતે છે, સૂર્ય છે પોતાની એક્સિસમાં છે, બધા ગ્રહો જે છે એ ફરે છે કેવી રીતે? તો એમ કહેવામાં આવે કે ના, બધા પોતપોતાની ધરી ઉપર ફરે છે અથવા તો સૂર્યની આજુબાજુ ફરે છે. પણ હકીકત તો શું છે કે એ બધા કોના કારણે ટકેલા છે? શું કામ કોઈ પણ ગ્રહ આપસમાં અથડાતો નથી? તો બધા કૃષ્ણને કારણે પોતપોતાની જે ધરી છે એમાં બધા સ્થિત છે. તો એનું કારણ કૃષ્ણ છે. બધા અહીંયા માતાજીઓ છે તો બધાને ખ્યાલ હોય કે જે નેકલેસ આપણે પહેરીએ છીએ તો નેકલેસનું જે દોરું હોય છે આપણને વિઝિબલ થતું નથી, કારણ કે એ મોતી અને સ્ટોન્સ જે હોય છે એ જ આપણને વિઝિબલ હોય છે. તો એ એક્ઝામ્પલ અહીંયા ભગવાન આપી રહ્યા છે. તો જેવી રીતે આપણે મોતી જોઈ શકીએ છીએ તો આપણને થાય ને કે આવી રીતે ગોઠવાયેલા મોતી જ છે, પણ આધાર શું છે? એમાં જે દોરો છે. તો એવી જ રીતે ભગવાન આધાર છે, જેના કારણે બધા ગ્રહો નક્ષત્રો પોતપોતાની સ્થાને ટકેલા છે. હવે ભગવાનને ક્યારે આપણે સ્મરણ કરી શકીએ? તો ભગવાન આપણને બતાવી રહ્યા છે કે રસો અહમ અપ્સુ કૌંતેય પ્રભાસ્મિ શશિ સૂર્યો પ્રણવ સર્વ વેદેશુ શબ્દ ખે પૌરુષમ ઋષુ. હે કુંતી પુત્ર અર્જુન, હું પાણીમાં સ્વાદ છું, સૂર્ય તથા ચંદ્રનો પ્રકાશ છું, વૈદિક મંત્રોમાં ઓમકાર છું, આકાશમાં શબ્દ તથા મનુષ્યોમાં સામર્થ્ય છું,
તો ભગવાન બતાવી રહ્યા છે કે પાણીમાં સ્વાદ છે. હવે આપણને એમ થાય ઘણી વખત કે પાણીમાં સ્વાદ કેવી રીતે, તો પાણીમાં સ્વાદ જયારે આપણે નિર્જલા એકાદશી રાખીએ, હવે આજ પણ એકાદશી છે, જયારે નિર્જલા એકાદશી આવે છે તો ત્યારે આપણને ખબર પડે કે બીજા દિવસે જયારે આપણે આખો દિવસ આગલા દિવસે પાણી પણ ન લીધું હોય તો બીજા દિવસે જયારે આપણે પાણા કરીને પાણી પી આપણે આરોગ્ય છે ત્યારે આપણને ખબર પડે કે પાણીનો સ્વાદ શું છે. તો આપણે શું કરવું જોઈએ, જયારે પણ આપણે પાણી પીએ છીએ ને ત્યારે આપણે જરૂરથી કૃષ્ણને યાદ કરવું જોઈએ. તો પ્રભુજી કહેતા હતા એક વખત કે પહેલા કેવું હતું, હમણાં પણ ઘણા લોકો એવા છે કે આપણે જોઈ શકીએ કે કાંઈ પણ આરોગ્ય ને ખાય અથવા પીએ તો એમાં ને એકબીજાને ભગવાનનું નામ બોલાવડાવી, કે ધારો કે હરે કૃષ્ણ કાંઈ પણ લેતા હોય તો અથવા જય શ્રી કૃષ્ણ, પછી જયારે સામેવાળો એને આન્સર આપે ને જય શ્રી કૃષ્ણ તો જ કાંઈ પણ ખાય અથવા તો પીએ. તો એવી રીતે ભગવાન કહી રહ્યા છે કે પાણીમાં જે સ્વાદ છે એ ભગવાન પોતે છે. પછી ચંદ્ર અને સૂર્યનો પ્રકાશ છે, તો ભગવાન બતાવી રહ્યા છે ચંદ્ર અને સૂર્યમાં જે પ્રકાશ છે કોના કારણે છે, તો ભગવાનની કારણે છે. પછી વૈદિક મંત્રોમાં આપણને એમ કહે કે વેદોમાં ક્યાં છે ભગવાનનું નામ, ભગવાન કૃષ્ણ જ ભગવાન છે એવું વેદોમાં ક્યાં ઉચ્ચાર કરેલું છે. તો વૈદિક મંત્ર જે કંઈ પણ છે એ ઓમ થી શરૂ થાય છે, અને ઓમકાર ભગવાન કહી રહ્યા છે કે ઓમકાર જે છે એ જ હું છું. પ્રણવ એટલે કે ઓમકાર હું છું. પછી આકાશમાં શબ્દ, તો આપણે જે કંઈ પણ એકબીજાને સાંભળી શકીએ છીએ ને તો એ આકાશ તત્વને કારણે આપણે એકબીજાને સાંભળી શકીએ છીએ. તો આપણે આ જે ટેકનોલોજી પણ આપણી જે કંઈ પણ યુઝ કરી રહ્યા છીએ, હવે ભગવાન જે છે ને પોતાની આ એક શક્તિ જો બંધ કરી દે તો આપણે બધા ટેકનોલોજી આપણી બધી ત્યાં જ ઠપ થઈ જશે. તો આપણે જે કંઈ પણ મોબાઈલમાં ઇન્ટરનેટ અથવા તો જે ડિવાઇસીસ આજકાલ આપણે યુઝ કરીએ છીએ તો અને એકબીજાને સાંભળી રહ્યા છે, હવે તમે મને સાંભળી રહ્યા છો અને હું તમને સાંભળી શકું છું, તો કયા કારણે, કારણ કે આપણે આ આકાશ, આ જે અવકાશ છે આકાશમાં એ તત્વ છે જેની કારણે આપણે એકબીજાના શબ્દ સાંભળી શકીએ છીએ. પછી મનુષ્યમાં સામર્થ્ય હું છું, ઘણા લોકોને એમ થાય કે હું ખૂબ સામર્થ્યવાન છું, તો ખૂબ શક્તિવાન છું હું, તો ભગવાન કહે છે કે એ સામર્થ્ય મારા લીધે છે. તો કૃષ્ણ પાણીના સ્વાદ વિશે કેમ બોલે છે હમણાં જ આપણે જોયું હતું. તો અહીંયા આ ચાર્ટ છે, તો આખા અધ્યાયમાં ભગવાને જે બતાવ્યું છે ને કે કઈ વસ્તુમાં ભગવાનને આપણે કેવી રીતે યાદ કરી શકીએ, તો એ ચાર્ટ તમારી સમક્ષ આપેલું છે. તો પાણીમાં ભગવાન કહી રહ્યા છે કે સ્વાદ હું છું, ચંદ્ર અને સૂર્યના પ્રકાશ ભગવાન પોતે છે. પછી અને વૈદિક મંત્રોમાં ઓમકાર ભગવાન પોતે છે. પછી આકાશમાં ભગવાને કીધું હમણાં આપણે જોયું જેવી રીતે કે આવાજ જે છે એ ભગવાન પોતે છે. પછી મનુષ્યોમાં ક્ષમતા ભગવાનને લીધે છે. પૃથ્વીમાં સુગંધ, હવે જયારે પહેલું વરસાદ આવે છે ત્યારે આપણે જોઈએ ને કે માટીની કેવી ભીની ભીની સુગંધ આવે છે. અને બીજું એવી રીતે સમજી શકીએ કે પૃથ્વી છે અને એક જ જગ્યાએ આપણે બે છોડ લગાવ્યા છે, તો એક તરફ આપણે વાવ્યું છે કોઈ ધારો કે આંબાનો ઝાડ છે, મોટું વૃક્ષ છે, અને બીજી બાજુ એની જ બાજુમાં જે છે તો કડુ નીમનો એટલે કે લીમડાનો જે છે એ વૃક્ષ છે. તો લીમડાનો સ્વાદ કેવો છે, કડવો કડવો, ને આંબામાં કેવા મધુર ફળ જે છે એ આપણને ખબર પડે કે કેવા સુંદર ફળો, કેવા મધુર ફળો આપણને પ્રાપ્ત થાય છે. તો કઈ રીતે એક જ જગ્યાએ બે વૃક્ષો હોય છે તો પણ બંનેમાં કેવી રીતે અલગ અલગ સુગંધ આવે છે, અલગ અલગ સ્વાદ આવે છે, તો પૃથ્વીના કારણે સુગંધ એમાં આવે છે. પછી અગ્નિમાં જે ઉષ્મા છે, જે ગરમી છે, એ ભગવાન કહે છે કે હું છું. જે બધા જીવો જીવે છે ને એ બધાનું જીવન જ ભગવાન છે, અને બધા તપસ્વીઓની તપશ્ચર્યા ભગવાન છે. ઘણા લોકોને એમ થાય કે ખૂબ ઘોર તપસ્યા કરે છે, તો ભગવાનના કારણે કરી શકે છે. બધું જે અસ્તિત્વમાં છે ભૌતિક જગતમાં અથવા તો આધ્યાત્મિક જગતમાં જે કંઈ પણ અસ્તિત્વમાં છે એ બધું જ જે છે એ ભગવાનના કારણે છે. બુદ્ધિશાળી એ મૂળ બીજ જ ભગવાન પોતે છે, 8મા અધ્યાયમાં પણ ભગવાન પોતે કહે છે. અને બુદ્ધિશાળી જે લોકો છે એની બુદ્ધિ ભગવાન છે. ઘણા લોકોને થાય કે હું ડોક્ટર છું, હું એન્જિનિયર છું, હું કેટલો હોશિયાર છું, એક વખત વાંચું ને તો મને તો બધું યાદ રહી જાય છે, તો ભગવાન કહે છે કે મારા લીધે હું બુદ્ધિ આપું છું. 10મા અધ્યાયમાં પણ આપણે જોઈશું કે ભગવાન કહે છે કે દદામી બુદ્ધિ યોગમ, બુદ્ધિ યોગ કોણ આપે છે, તો કૃષ્ણ આપે છે. પછી બધા શક્તિશાળી જે પુરુષો છે એ બધાઓમાં પરાક્રમ ભગવાન છે. જે કંઈ પણ સામર્થ્ય છે, પરાક્રમ છે, એ ભગવાનના લીધે છે. અને જે મજબૂત છે તાકાત, એમાં ભગવાનને લીધે છે. પછી ધાર્મિક સિદ્ધાંતોની જે વિરુદ્ધ નથી એવું જાતીય જીવન પણ ભગવાનના કારણે છે. કેટલાક લોકો ભગવાન કૃષ્ણ વિશે કેમ નથી જાણતા, તો પણ
ભગવાનને ઘણા બધા લોકો છે ને કે હમણાં આપણે જોયું હતું કે કૃષ્ણના શરણે નથી આવી શકતા, ભગવાનના કૃષ્ણ વિશે નથી જાણી શકતા. તો શું કામ નથી જાણી શકતા? આગળ આપણે જોઈશું કે તું જાણી લે કે સર્વભાવ, પછી તે સત્વગુણી હોય, રજોગુણી હોય કે તમોગુણી હોય, તે બધા જ મારી શક્તિ દ્વારા પ્રકટ થયેલા છે. એક રીતે હું સર્વકાય છું, પરંતુ સ્વતંત્ર છું. હું ભૌતિક પ્રકૃતિના ગુણોને આધીન નથી, બલ્કि તેઓ મારે આધીન છે. ભગવાન કહે છે કે મયા અધ્યક્ષેણ પ્રકૃતિ, ભૌતિક પ્રકૃતિ જે છે આપણે ડિટેલમાં જોઈશું કે પ્રકૃતિના જે 3 ગુણોની અહીંયા વાત થઈ રહી છે, સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. તો એ ગુણ ઉપર એક આખો અધ્યાય આવે છે, 13મો અધ્યાય, ત્યારે આપણે ડિટેલમાં જોઈશું. તો અહીંયા ભગવાન કહી રહ્યા છે કે હું પ્રકૃતિના આધીન નથી, તેઓ મારે આધીન છે. તો 3 અવસ્થાઓ હોય છે. એક હોય છે કે ગુણાધીન, બીજી હોય છે ગુણાતીત, અને ત્રીજી અવસ્થા હોય છે ગુણાધીશ. તો આગળ પણ ભગવાન જેમ જણાવી રહ્યા છે કે 3 ગુણો સત્વ, રજ અને તમ દ્વારા મોહ પામેલું આ સમગ્ર જગત ગુણાતીત તથા અવિનાશી એવા મને જાણતું નથી. તો ગુણાધીન જે અવસ્થા છે ને, એટલે કે પ્રકૃતિના 3 ગુણોના અંડર, એટલે કે આપણે બધા જેટલા પણ જીવાત્માઓ છીએ એ બધા આપણે પ્રકૃતિના અંડરમાં છીએ. તો આપણે બધા થઈ ગયા ગુણાતીત અવસ્થામાં. પછી આવે છે ગુણાધીશ. તો જે ગુણાતીત અવસ્થા આવે છે કે ગુણોથી જે પર, જેને ગુણો કઈ અસર કરી શકતા નથી એવા, કે જેવી રીતે શિવજી છે અને ભગવાનના જે બધા શુદ્ધ ભક્તો છે, શાશ્વત ભક્તો છે, એ બધા આવે છે ગુણાતીત અવસ્થામાં. પણ ગુણાધીશ જે છે એવા ભગવાન એક જ છે, પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણ ભગવાન. જે ગુણાતીત તો છે અને ગુણાધીશ એટલે કે ગુણોના અધ્યક્ષ કેવલ એક જ છે, ભગવાન કૃષ્ણ. તો આવી રીતે ભગવાન કહી રહ્યા છે. તો એને એક એક્ઝામ્પલ જે પ્રભુજી આપતા હોય છે એની સાથે આપણે સમજવાની કોશિશ કરીએ કે જો કોઈની ઘરે આપણે ગયા છીએ ને તે ત્યાં એમનું કોઈ પેટ ડોગ પાળેલું છે ને એ આપણે હેરાન કરે, આપણી ઉપર બાત કરે, આપણે જઈએ તો આપણા ઉપર ભોંકે છે, તો આપણે શું કરીએ? એને શાંત કરાવીએ, અથવા તો જે એનો માલિક છે એને બોલાવીએ. આપણે એને માલિકને બોલાવીએ ને કહીએ ને કે જો તો તમારા કૂતરાને જરા જોયો તો, એ મને હેરાન કરે છે. પછી માલિક આવે અને એને બોલાવી કે ટોમી ગેટ ડાઉન, હેરાન નહીં કર, તો પછી તરત જ ચૂપ થઈ જાય છે. તો સેમ વે જે પ્રકૃતિ છે ભગવાનની, તો ભગવાનની જે માયા છે, પ્રકૃતિ છે, એ ભગવાનની અંડરમાં કામ કરે છે, ભગવાનની દેખરેખમાં. હવે આગળ 7.14 ભગવાન બતાવવાના છે. તો આપણે એ માયાથી પોતાની મેળે આપણે એને પાર કરી શકતા નથી, એને જીતી શકતા નથી. તો આપણને ભગવાનની શરણે જવું પડે. તો ભગવાન પછી કે આપણે કૃષ્ણના શરણે જયા વિના આ માયાને આપણે પાર કરી શકતા નથી. તો પછી કૃષ્ણ કે માયા ગેટ ડાઉન, આ મારો ભક્ત છે, એને તું હેરાન નહીં કરતી. તો હવે 7.14 ભગવાન આપણે જોઈ શકીએ કે કેવી રીતે માયાની પકડમાંથી, આપણે ભૌતિક જગતમાં છીએ તો બધા માયામાં ફસાયેલા છીએ, તો કેવી રીતે આપણે માયાના પકડમાંથી બહાર નીકળી શકીએ. દેવી એષા ગુણમયી મમ માયા દુરત્યયા મામ એવ યે પ્રપદ્યન્તે માયા મેતામ તરંતિ તે. તો ભગવાન બતાવી રહ્યા છે પોતે જ કે આ જે ભૌતિક પ્રકૃતિની માયા છે ને એ ખૂબ જ પ્રબળ છે. ભૌતિક પ્રકૃતિના 3 ગુણોની બનેલી માયા દેવી માયાને જીતવી અત્યંત દુષ્કર છે. ભગવાન પોતે જ કહે છે. તો આપણે જો પોતાની મેળે ટ્રાય કરીએ કે અમે એને પાર કરી શકીશું, તો આ પોસિબલ નથી. પરંતુ જેઓ મને શરણાગત થઈ જાય છે તો રસ્તો શું છે ભગવાન બતાવી રહ્યા છે. પહેલી લાઈનમાં ભગવાન બતાવે છે કે કેવી છે ભગવાનની માયા, તો એને જે પાર કરવું ખૂબ જ દુષ્કર છે. અને બીજી જ લાઈનમાં ભગવાન આપણને સોલ્યુશન પણ આપી દે છે કેવી રીતે આપણે એને પાર કરી શકીએ. તો જો આપણે કૃષ્ણના શરણે જઈએ, મામ એવયે પ્રપદ્યન્તે, આપણે જોયું હતું કાર્પણ્ય દોષવાળો જે બીજા અધ્યાયનો 7મો શ્લોક હતો, એમાં પણ કે પ્રપન્નમ, કે અર્જુનજીએ જ્યારે શરણાગતિ સ્વીકારી હતી ભગવાનની, એના પાછળ જ ભગવાને ભગવદ ગીતાનું જ્ઞાન આપવાની શરૂઆત કરી હતી. તો કૃષ્ણની શરણાગતિ સ્વીકાર્યા વિના આપણે એની માયાને પાર કરવી દુષ્કર છે, એ પોસિબલ જ નથી. તો ભગવાન કહે છે કે જો મને શરણાગત થઈ જાય તો પછી તેઓ તેને સરળતાથી પાર કરી જાય છે. તો અહીંયા પિક્ચરમાં આપણે જોઈ શકીએ કે ભક્ત છે પાણીમાં, સમુદ્રમાં તણાઈ રહ્યો છે, તો શું કરે છે? તો બંને હાથ ઊંચા કરીને. શું કામ? આપણે જયારે ક્લાસ શરૂ થાય છે અથવા તો પૂરો થાય છે તો આપણે બંને હાથ ઊંચા કરીને હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરીએ છીએ, તો આપણે ભગવાનની શરણાગતિ સ્વીકારી છે. આપણે જોયું હતું ને કે આ જે પ્રણામ છે ચૈતન્ય મહાપ્રભુએ આપણને આપેલું છે, શરણાગતિનો પ્રણામ છે. તો બંને હાથ ઊંચા કરીને આપણે કૃષ્ણને બોલાવીએ છીએ. તો કૃષ્ણ આગળના અધ્યાયમાં આપણે જોઈશું કે ભગવાન પોતે કહે છે કે જો કોઈ મારે શરણે આવે છે તો હું પોતે આવું છું એની માટે, એવું નહીં કે બીજા કોઈને મોકલે છે કૃષ્ણ.
કૃષ્ણ પોતે એની મદદ કરવા આવે છે. અહીંયા પણ આ ભક્તને જો સહાયતા કરવા માટે કૃષ્ણ પોતે ગરુડ ઉપર સવાર થઈને આવી છે અને હાથ લાંબો કરીને કહે છે કે આવી જાને, શું કામ હેરાન થાય છે. તો આપણે પણ આ જો ભૌતિક પ્રકૃતિમાં આપણે ફસાયેલા છીએ અને ભૌતિક જગતમાં આપણે કન્ટિન્યુઅસલી દુઃખી છે, હેરાન થયા કરીએ છીએ, તો ભગવાન આપણે ભગવદ્ ગીતાનો નોલેજ આપે છે, જેના થ્રુ આપણે ભગવાનની ધામને આપણે પહોંચી શકીએ. તો ભગવાન કેટલા કૃપાળુ છે કે આપણને એક જ્ઞાન આપે છે, આપણને રસ્તો બતાવે છે કે કેવી રીતે આપણે એને પાર કરી શકીએ. પણ આપણે શાસ્ત્રો વાંચતા જ નથી, એટલે આપણને એક જ્ઞાન હોતું જ નથી. તો હવે ભગવાન બતાવે છે કે કયા લોકો છે, કઈ કેટેગરી, 4 પ્રકારના લોકો ભગવાન કહે છે કે મારા શરણે આવે છે અને 4 પ્રકારના લોકો મારા શરણે નથી આવતા. તો પહેલા ભગવાન બતાવે છે કે કયા 4 પ્રકારના લોકો ભગવાનના શરણે નથી જઈ શકતા. ન મામ દુષ્કૃતિ નો મૂઢા પ્રપદ્યન્તે નરાધમા માયયા અપરત જ્ઞાના આસુરમ ભાવમાશ્રિતઃ. જે મનુષ્યો તદ્દન મૂર્ખ છે, જેઓ મનુષ્યમાં અધમ છે, જેમનું જ્ઞાન માયા વડે હરાઈ ગયું છે, અને જેઓ આસુરની નાસ્તિક પ્રકૃતિ ધરાવનારા છે, એવા દુષ્ટો મારું શરણ ગ્રહણ કરતા નથી. તો સૌ પ્રથમ કહેવામાં આવેલું છે, ભગવાન શું કહે છે, તો સૌ પ્રથમ મૂળ એટલે કે મૂર્ખ લોકો જે છે, તો સવારથી રાત્રિ સુધી એક જ એમનું કામ હોય છે કે અર્થાર્જન માટે કામ કર્યા કરે છે. તો એવા જે લોકો છે એમની પાસે ક્યારે પણ આપણે જોઈએ તો સમય જ નથી. આપણે એમને લિંક મોકલી, એમને કહીશું કે ભગવદ્ ગીતાના વર્ગમાં તમે આવો, તો ના, એમને એ લોકો કહે છે કે ના, અમારી પાસે તો સમય જ નથી. તો આવા જે લોકો છે તો શું છે, તો ભગવાન કહી રહ્યા છે કે મૂર્ખ છે. પછી પ્રભુપાદજી ભાવાર્થમાં ખૂબ સરસ ઉદાહરણ આપે છે, કે છે કે આવા જે લોકો છે ને એમને ગધેડા સાથે સરખામણી કરે છે. પ્રભુપાદજી કે છે કે ગધેડો કેવો હોય છે, તો એને એમ થાય છે કે જો હું કામ નહીં કરું ને, દિવસ અને રાત્ર દિવસભર કામ કરે છે, શું કામ, તો પછી એને ભોજન મળે, ખાવાનું મળે, એટલા માટે. તો એને એમ થાય છે કે હું કામ કરીશ ને તો જ મારું માલિક મને ખાવા માટે આપશે, તો એટલા માટે આ કામ કરે છે. પણ એને નથી ખબર, જો એ સ્વતંત્ર હોય તો એ ક્યાંથી પણ ઘાસ એ ઇઝીલી મેળવી શકે છે. તો પરમેશ્વરે છે એને બધી વ્યવસ્થા કરી છે. કહેવાય છે ને કે કીડીને કણ અને હાથીને મણ એ આપે જ છે. પણ આપણે શું કરીએ છીએ, તો આપણે દિવસ અને રાત્ર બસ ફક્ત કામની પાછળ પડીએ છીએ. તો આવા જે લોકો છે, પ્રભુપાદજી કહે છે કે ગધેડા સમાન છે. તો આવા મૂર્ખ લોકો જે છે ભગવાનની શરણે નથી જઈ શકતા. પછી જે મનુષ્યમાં અધમ છે, એટલે કે સારા એવા કુળમાં જન્મ થયું છે, બ્રાહ્મણ કુળમાં જન્મ થયું છે, અથવા તો જ્યાં વૈષ્ણવ સંપ્રદાયમાં જ્યાં નાના હોય ત્યારથી જે જોઈ છે કે ભગવાનની સેવા ઘરમાં થઈ રહી છે, તો પણ એ ભગવાનની સેવા નથી કરતા, ભગવાનના શરણે નથી આવતા, તો એવા જે છે એને કહેવામાં આવે છે મનુષ્યોમાં અધમ, તો નરાધમ કહેવામાં આવે. પછી જેમનું જ્ઞાન છે ને માયા વડે હરાઈ ગયું છે, તો સાયન્ટિસ્ટ જે લોકો હોય છે, વૈજ્ઞાનિકો, અને પછી ખૂબ સાહિત્યકારો જે સક્સેસફુલ છે પોતાના કરિયરમાં, તો એ લોકોને શું થાય કે અમે તો ખૂબ હોશિયાર છીએ, જે કંઈ પણ તમે સુખ સુવિધાઓ ભોગવી રહ્યા છો ને, એ લોકોને થાય, સાયન્ટિસ્ટોને, કે એ બધા અમારી કારણે, અમે બધી ખોજ કરી રહ્યા છીએ, જેના કારણે તમને આટલી બધી સુવિધા મળી છે. આ ભગવાન વગર કાંઈ નથી હોતું. કોને જોયું છે કે ભગવાન છે? તો આવી રીતે માયા અપરિત જ્ઞાન, કે માયા વડે જેમનું જ્ઞાન જે છે હરાઈ ગયું છે. પછી ચોથી કેટેગરી આવી રહી છે, તો આસુરમ ભગવાન કહી રહ્યા છે કે જે દુષ્ટો છે મનુષ્યોમાં. તો આવા દુષ્ટો જે છે એ આસુરી પ્રકૃતિ જે ધરાવનારા છે, એટલે કે શોર્ટમાં જોઈએ તો નાસ્તિક, જે ભગવાનમાં માનતા જ નથી. એમને એમ થાય કે આ ભૌતિક જગતમાં જે કંઈ થઈ રહ્યું છે બધું પોતાની મેળે થઈ રહ્યું છે. આપણે જે એમને કહીએ કે આ જે કંઈ પણ ભોજન તમે લઈ રહ્યા છો, તો એનું પછી શું થાય છે, તો એ જ આપણને કંઈ પણ ભોજન આરોગો, સમજો આવા કોઈ મિષ્ટાન ખાઈ લીધું, કાજુ કતરી ખાઈ લીધું, તો પછી ખાયા પછી એ ક્યાં ગયું, કેવી રીતે પચે છે, એનું કોઈ જ્ઞાન એમને હોતું નથી. 15મા અધ્યાયમાં ભગવાન પોતે કહે છે કે 4 પ્રકારના અન્નોનું હું પચાવું છું તમારા શરીરમાં, વૈશ્વાનરના રૂપમાં રહીને હું પચાવું છું. તો પછી એ લોકો શું કહે કે ના, બધું તો પોતાની મેળે જ થઈ રહ્યું છે. તો આવા જે 4 પ્રકારના દુષ્કૃતિનો છે ને, એ ભગવાન કહે છે કે મારા શરણે નથી આવી શકતા. પછી ભગવાન કહે છે કે 4 પ્રકારના જે સુકૃતિનો છે એ મારા શરણે આવે છે. તો કયા લોકો છે, તો અહીંયા ભગવાન બતાવી રહ્યા છે. ચતુર્વિધા ભજન્તે મામ જના સુકૃતિ નોર્જુન આર્તો જિજ્ઞાસુર અર્થાર્થી જ્ઞાની ચ ભરતર્ષભ. હે ભરત શ્રેષ્ઠ, 4 પ્રકારના પુણ્યશાળી મનુષ્યો મારી ભક્તિમય સેવા કરે છે. તો કયા લોકો છે જે ભગવાન કહે છે કે મારી શરણમાં આવે છે? તો ભગવાન બતાવે છે કે દુઃખી, જે ખૂબ દુઃખી છે. તો દુઃખ જ્યારે આવે, ઘણા લોકો હોય છે ને કે દુઃખ આવે ત્યારે તરત જ ભગવાનના શરણે જાય, ભગવાનને યાદ કરે છે. તો આવું આપણને કરવાનું નથી, પણ ભગવાન કહે છે કે ઠીક છે ને, કે દુઃખ માટે આવે અથવા કોઈ
જિજ્ઞાસા માટે આવે અથવા કોઈ એમને વસ્તુ જોઈતી હોય અર્થાર્થી કે ધન જોઈતું હોય કોઈ વસ્તુ જોઈતી હોય એના માટે પણ જો આવે છે તો પણ યોગ્ય છે કે મારી પાસે આવે. અન્ય કોઈ દેવી દેવતા પાસે જાય એના કરતા ભગવાન કૃષ્ણ માટે આવે તો એ યોગ્ય કહેવાય છે. તો ભગવાન છે કે એક ભલે ને અર્થાર્થી છે, અર્થાર્જન માટે મારી પાસે આવ્યો છે, ધન મેળવવા માટે મારી પાસે આવ્યો છે, પણ એને ખબર તો છે ને એટલીસ્ટ કે હું પરમપિતા છું. બધા યોનિઓ જેટલી પણ 84 લાખ યોનિઓ છે તો બધા જે જીવ માત્ર છે એ બધા જીવોના બીજ પ્રદ જે છે પિતા જે છે એ કૃષ્ણ છે. એને એટલીસ્ટ એટલું તો ખબર છે ને. તો વાત્સલ્ય ભાવથી તો મારી પાસે આવે છે ને. તો ભગવાન કહે છે કે એ ઠીક છે, એ પણ યોગ્ય છે કે અર્થાર્થી એટલે કે અર્થ માટે આવે અથવા તો જિજ્ઞાસુ કઈ જાણવાની ઈચ્છા જેને હોય છે તો એવા જે લોકો છે. પછી પરમ સત્યના જ્ઞાનની શોધમાં કે જેને ખરેખર જાણવું છે. અથવા તો બ્રહ્મ જિજ્ઞાસા વેદાંત સૂત્રનો પહેલો જે સૂત્ર છે એ છે અથવા તો બ્રહ્મ જિજ્ઞાસા. તો પહેલા કેવું હતું કે ગુરુકુળમાં લોકો જતા તો ગુરુકુળમાં જયારે ભણવા જતા ને તો પહેલા એ લોકોમાં જિજ્ઞાસા હતી કે શું કામ અમે આ પૃથ્વી ઉપર છીએ, હું કોણ છું. તો આ બધી જિજ્ઞાસા એમને પોતે જ આવતી હતી અને એમને શીખડાવવામાં આવતું, એવું જ્ઞાન આપવામાં આવતું. પરંતુ આજકાલ આપણું જે મોડર્ન એજ્યુકેશન સિસ્ટમ છે તો એમાં એવું કોઈ જ્ઞાન આપવામાં આવતું નથી. તો જ્ઞાનની શોધમાં પણ આવે છે ને તો ભગવાન કહે છે કે આવા 4 પ્રકારના લોકો મારી શરણે આવે છે ને ઠીક છે ને કે આવા યોગ્ય છે, પણ આમ તો જોવા જઈને તો સૌથી બેસ્ટ છે કૃષ્ણના જે ભક્ત શુદ્ધ ભક્ત છે ને એ કોઈ પણ ઈચ્છા વગર એટલે કે ભૌતિક જગતમાં ની કોઈ ઈચ્છા વગર ભગવાનની શરણે જાય છે. જે પણ ભક્તિમય સેવા કરે છે ને તો એમને એવું નથી કે એના બદલામાં મને આ મળી જાય કે જેવી રીતે જનરલી આપણે માનતાઓ કરતા હોઈએ છીએ. પછી અહીંયા તમારી સમક્ષ અલગ અલગ ઘટનાઓ આપેલી છે. તો કઈ કેટેગરીમાં આવે? હમણાં 4 કેટેગરી જોઈ ને. આર્ત એટલે કે દુઃખી કેટેગરી, પછી જ્ઞાન જે અર્થાર્થી હતું કે અર્થ માટે કોઈ વિશ એમને પૂરી કરવી છે એટલા માટે, પછી જિજ્ઞાસુ કઈ જાણવા માટે, અને ચોથી હતી જ્ઞાની. તો કઈ કેટેગરીમાં એ ઘટના આવે છે એ તમે મને જણાવો. તો પહેલી કઈ ઘટના છે અને કઈ કેટેગરીમાં આવે આ 4 માંથી? હરે કૃષ્ણ. ગજેન્દ્ર મોક્ષ છે. ગજેન્દ્ર મોક્ષની આ ઘટના છે. કયા કેટેગરીમાં આવે છે? આર્ત. આર્ત. ખૂબ સરસ માતાજી. પછી બીજી દ્રૌપદી વસ્ત્રાહરણ. દ્રૌપદી ચીરહરણની ઘટના છે એ કઈ કેટેગરીમાં આવે? એ પણ આર્ત જ આવશે. જી આર્ત જ છે. બીજા બધા લોકો પણ ટ્રાય કરો બોલવાનો. મંજુલા માતાજી, નીતા માતાજી, સોનલ માતાજી, સ્વાતિ માતાજી. પછી ત્રીજી કઈ ઘટના છે? ત્રીજી ઘટનામાં સુખદેવજી છે, વ્યાસજીના પુત્ર, જે જન્મ લેવા માટે તૈયાર ન હતા. એમને એવું હતું કે હું જન્મ લઈશ તો પછી બહાર આવીને હું પણ માયામાં ફસાઈ જઈશ. તો પછી મારું જે જીવન છે હું ફરીથી જન્મ મૃત્યુમાં ફસાઈ જઈશ. તો પછી શ્રી કૃષ્ણ પોતે આવે છે અને એમને ગેરંટી આપે છે કે ના, માયા તને સ્પર્શ પણ નહીં કરી શકે. ત્યારે જન્મ લેવા માટે તૈયાર થાય છે. પછી ચોથી ઘટના કઈ છે માતાજી? એ કયામાં આવશે? સુખદેવજી જ્ઞાની. જ્ઞાની. જી ઓકે, જ્ઞાની કેટેગરી છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પછી એના આગળ જે ઘટના છે કઈ છે? નૈમિષારણ્ય. એ લાસ્ટ વાળી છે માતાજી. આ જે ઉપરની એના ઉપરની ઘટના છે ને તો પરીક્ષિત મહારાજ છે, સુખદેવજી પાસે શ્રીમદ ભાગવતમનું જ્ઞાન લઈ રહ્યા છે. જી માતાજી, બરાબર. જિજ્ઞાસુમાં આવે પરીક્ષિત મહારાજ. પછી નીચે કઈ ઘટના છે? ધ્રુવ મહારાજ. ધ્રુવ મહારાજની. આ કઈ કેટેગરીમાં આવે? જ્ઞાનીમાં આવે. પહેલા એ અર્થાર્થીમાં આવે છે, પછી એમને જ્ઞાન થાય છે. તો બંને કેટેગરીમાં આવી શકે, પણ પહેલા એ અર્થાર્થી કઈક મેળવવા માટે એ જાય છે ભગવાન પાસે. પછી એના પાછળની કઈ ઘટના છે? હનુમાનજી ને સુગ્રીવ. સુગ્રીવજી ને રામ ભગવાન સાથે. તો એ પણ અર્થાર્થીમાં આવે છે કે એના બદલામાં એમને જોઈતું હતું રાજ્ય સુગ્રીવજીને, એટલે રામ ભગવાનની સહાયતા કરે છે. અને છેલ્લી ઘટના જેવી રીતે માતાજી કીધું તો નૈમિષારણ્યમાં સૂત ગોસ્વામી પાસેથી 88,000 જે ઋષિઓ હતા એ શ્રીમદ ભાગવતમનું જ્ઞાન લે છે. તો એ બધા પણ જ્ઞાનીમાં આવે છે. તો આગળ આપણે જોઈએ આમાંનો જે પૂર્ણ જ્ઞાની છે અને શુદ્ધ ભક્તિમાં તલ્લીન રહે છે
તે સર્વશ્રેષ્ઠ છે, કારણ કે હું તેને અત્યંત પ્રિય છું અને તે મને પ્રિય છે. તો 4 કેટેગરી તો ભગવાને બતાવી દીધી છે કે કઈ કઈ 4 કેટેગરી છે જે ભગવાનના શરણે આવે છે. પણ આમાંથી પણ ભગવાન કહી રહ્યા છે કે જે જ્ઞાની છે ને એ મને એ શ્રેષ્ઠ છે ને મને ખૂબ પ્રિય છે. શું કામ? તો કારણ કે એ જ્ઞાન મેળવવાની સિવા બીજો કોઈ હેતુ એમનો હોતો નથી. તો નહીં તો બીજા આપણે જોયું ને કે કઈ ને કઈ હેતુ હોય છે એમને, કઈ ને કઈ મનોકામના હોય છે કે એ મારી પૂરી થવી જોઈએ. તો જ્ઞાની જે છે એ કેવળ જ્ઞાનની શોધમાં આવે છે ભગવાનની શરણે. તો એટલે ભગવાન કહે છે કે એ મને ખૂબ પ્રિય છે, કારણ કે હું પણ એને પ્રિય છું. હવે ભગવાન કહે છે કે બહુનામ જન્મનામંતે જ્ઞાનવાનમાં પ્રપદ્યતે વાસુદેવ સર્વમિતિ સ મહાત્મા સુદુર્લભ. કે અનેક જન્મ જન્માંતરો પછી જે મનુષ્યને ખરેખર જ્ઞાન થાય છે તે મને સર્વ કાળોના કારણ જાણી મારે શરણે આવે છે, આવો મહાત્મા અતિ દુર્લભ હોય છે. તો આપણને થાય ને કે ઘણી વાર કે હમણાં આપણે જે ઉદાહરણ જોયું હતું કે શું કામ સન્ડેના દિવસે પણ અમે ભગવદ ગીતાના ક્લાસ કરીએ, બાકી બધા જે લોકો છે તો ફરવા જાય છે અથવા તો ટીવીમાં કઈ જોઈએ, મૂવી જોવા જાય છે, તો શું કામ અમે જ આવીએ? તો ભગવાન કહે છે, પોતે કહે છે ભગવાન કે બહુનામ જન્મ નામંતે, અનેક જન્મ જન્માંતરો પછી જ મનુષ્યને ખરેખર આવું જ્ઞાન થાય છે. જો આપણી સુકૃતિઓ હોય ને, સુકૃતિઓ એટલે કે આપણા કોઈ પુણ્ય કર્મ હોય જે આપણે પહેલાના જન્મમાં કર્યા હોય, તો સુકૃતિઓ પણ 2 ટાઈપની હોય છે. એક હોય છે જ્ઞાત સુકૃતિ અને એક હોય છે અજ્ઞાત સુકૃતિ. તો જ્ઞાત સુકૃતિ એટલે આપણને ખબર છે અને આપણે મંત્ર જાપ કરીએ અને ભગવાનની ભક્તિમય સેવા કરીએ છીએ, બધી થઈ આપણે જ્ઞાત સુકૃતિઓ. અને અજ્ઞાત સુકૃતિ એટલે કે આપણને જાણ નથી પણ આપણે તો પણ અજ્ઞાનમાં કરી છે, તો એનું પણ આપણને ફળ મળે છે. તો જેવી રીતે ભગવાનના ભક્તો જતા હોય છે અને સમજો કોઈ આપણને પૂછે કે ભગવાનનું મંદિર ક્યાં છે, અને આપણે જો એમને રસ્તો બતાવી કે અહીંયાથી તમે જાઓ ને પછી સ્ટ્રેટ જાઓ, પછી લેફ્ટ ટર્ન લો તો મંદિર આવી જશે. તો આ આપણી થઈ, આવી રીતે જો કોઈની મદદ કરી છે આપણે ભક્તોની, તો આ આપણી થઈ ગઈ અજ્ઞાત સુકૃતિ. તો આવી સુકૃતિઓ જો આપણી હોય તો જન્મ જન્માંતરો પછી જ્ઞાન થાય. શું જ્ઞાન થાય છે? તો વાસુદેવ સર્વમિતિ, કે જે વાસુદેવ છે એ જ બધા કાળોના કારણ છે. તો પછી આવો જે મહાત્મા છે ને એ ભગવાન કહી રહ્યા છે કે ખૂબ દુર્લભ છે. મને પૂર્ણ રીતે નહીં જાણનારા બુદ્ધિહીન મનુષ્ય માને છે કે હું પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણ પહેલા નિરાકાર હતો અને હવે મેં આ વ્યક્તિત્વને ધારણ કર્યું છે. તો એવા જે લોકો હોય છે, જે એને ભગવાન શું કહી રહ્યા છે કે બુદ્ધિહીન લોકો. તો એટલે જે લોકો શું માને કે કૃષ્ણ જે છે ને એ એક ઐતિહાસિક પુરુષ છે. તો પહેલા શું હતા? તો પહેલા અવ્યક્ત હતા, નિરાકાર હતા, અને પછી વ્યક્તિનું રૂપ ધારણ કરે છે. તો આ ભૌતિક જગતમાં આપણે જોઈએ તો આપણી આજુબાજુ એવી કોઈ જ વસ્તુ નથી જે નિરાકાર છે. તો સમજો આપણને ફર્નિચર પણ બનાવવું હોય તો ફર્નિચરને પણ એક કોઈ પર્ટિક્યુલર આકાર હોય છે. તો ફર્નિચર પણ બનાવીએ તો એના માટે જે રો મટીરિયલ છે શું છે? તો વુડ છે, લાકડો છે. તો લાકડો પણ આપણે લઈ આવીએ છીએ. તો એવું નથી ને કે લાકડો એટલે પહેલા અદૃશ્ય હતું, પછી આપણે એને લઈ આવ્યા અને કોઈ આકાર આપ્યો અને પછી ફર્નિચર બની ગયું. તો એ પણ કોઈ એક એનો આકાર હોય છે ને. તો ભૌતિક જગતમાં પણ એવું કાંઈ નથી. તો એ લોકોને એમ થાય કે આપણે બધાનો આકાર છે, પણ ભગવાન એમ કે તું ही એક નિરાકાર. તો આવું એ લોકો માને છે. અને પછી એમને એમ થાય કે વ્યક્તિના રૂપે કૃષ્ણ એટલે કે વ્યક્તિના રૂપે આવ્યા છે. તો આપણે એને એવા લોકો જે છે એ શું છે? તો એમના અલ્પ જ્ઞાનના કારણે તેઓ મારી અવિનાશી અને સર્વોપરી પ્રકૃતિને જાણતા નથી. તો એક ઉદાહરણ સાથે સમજવાની કોશિશ કરીએ આપણે કે સમજો કે જેલ છે. તો જેલમાં જ્યારે પ્રધાનમંત્રી આવે છે તો સમજો લોકોને ખબર નથી કે આ જે ત્યાં કેદીઓ છે એ લોકોને ખબર ન હોય કે પ્રધાનમંત્રી છે. તો એવા લોકો શું માને કે જો એને પણ પાપ કર્યું છે આપણી જેમ, એને પણ કોઈ ખરાબ કામો કર્યા છે, આવે ને સજા ભોગવવા માટે, હા એ પણ આપણા જેવો જ છે. પણ હકીકતમાં શું હોય છે? પ્રધાનમંત્રી જો આવે છે, જેલમાં આવે છે, તો એ સર્વે કરવા માટે આવે. પછી એ જેલરને પૂછે કે અહીંયા એવા કોઈ વ્યક્તિઓ છે જે સુધરે એવા છે? તો પછી જેલર બતાવે કે હા ઓલા 3 વ્યક્તિઓ બેઠા છે ને એ છે કે સુધરવાની કોશિશ કરે છે, એમના કામ થોડા સારા છે. તો પછી પ્રધાનમંત્રી કે કેટલી સજા છે એમની? તો પછી જેલર બતાવે કે હા એકની તો 10 વર્ષ છે, એકની 15 વર્ષ છે. તો પ્રધાનમંત્રી શું કરે કે હા સુધરવાની કોશિશ કરે છે ને, તો એક કામ કરો કે એકને 5 વર્ષ અને બીજાને 7 વર્ષ એટલી જ સજા આપો. એટલે કે એને ડિસ્કાઉન્ટ મળી ગયું સજામાં, પ્રધાનમંત્રી જો આવ્યું તો. તો આવી જ રીતે કૃષ્ણ જયારે અહીંયા આવે છે તો કૃષ્ણ પૂછે, માયાદેવીને પૂછે કે અહીંયા છે કોઈ સુધરવાની કોશિશ કરે છે? પછી માયાદેવી કે હા 15 લોકો છે આ ક્લાસમાં, આ સુધરવાની કોશિશ કરી રહ્યા છે, મારા વિશે જાણવાની કોશિશ કરી રહ્યા છે.
તો પછી કૃષ્ણ કે હા, તો પછી એમને ડિસ્કાઉન્ટ આપે, પછી એમને તરત જ ભગવાન પોતાના ધામમાં એન્ટ્રી આપી દે. આપણે જોયું હતું ને કે ચોથા અધ્યાયમાં ભગવાને શું કીધું હતું કે મારું જન્મ અને કર્મ દિવ્ય છે, જન્મ કર્મ છે મેં દિવ્યમ. એ શ્લોકમાં ભગવાને બતાવ્યું હતું કે એ જો જાણી લે છે તો શું થાય છે એનું, તો એને પુનર્જન્મ પ્રાપ્ત થતું નથી. તો એવી રીતે જો આપણે કૃષ્ણને જાણીએ તો આપણે જે છે પુનર્જન્મમાં આપણે ફસાતા નથી. પછી ભગવાન કહી રહ્યા છે કે હું મૂર્ખ તથા અલ્પ બુદ્ધિવાળા માણસો સમક્ષ કદી પોતાને પ્રકટ કરતો નથી. તેમને માટે હું મારી અંતરંગ શક્તિ દ્વારા આવૃત રહું છું, અને તેથી તેઓ જાણતા નથી કે હું અજન્મ તથા અવિનાશી છું. તો ભગવાન કહે છે કે મૂર્ખ માણસો સામે ક્યારે પણ પ્રકટ થતા નથી. હવે આ જે હિરણ્યકશિપુ છે, હિરણ્યકશિપુને શું લાગે કે હું ખૂબ બુદ્ધિવાળો છું. આપણે જોયું હતું ને કે જો મનુષ્યમાં બુદ્ધિ પણ છે તો કોના કારણે છે, તો કૃષ્ણના કારણે. તો આ હિરણ્યકશિપુને શું લાગે કે હું ખૂબ બુદ્ધિવાળો છું, બ્રહ્માજી પાસેથી અમરત્વ માંગે છે, પણ બ્રહ્માજી આપતા નથી, કારણ કે બ્રહ્માજી પોતે અમર નથી તો કેવી રીતે અમરત્વ આપે. તો બુદ્ધિ લગાવે છે હિરણ્યકશિપુ. મને કોઈ દિવસમાં ન મારે, રાત્રિમાં ન મારે, અંદર ન મારે, બહાર ન મારે, પછી કોઈ પણ અસ્ત્ર શસ્ત્રથી કોઈ મને મારી ન શકે, આવી બુદ્ધિ લગાવે છે. કોઈ પણ 12 મહિનામાંથી કોઈ પણ 1 મહિનામાં મારું મૃત્યુ ન થાય, આવું બધું જયારે હિરણ્યકશિપુ છે પોતાની બુદ્ધિ લગાવે છે. પણ પછી ભગવાન શું કરે છે, તો નરસિંહ અવતારમાં આવે છે. એવું કહે છે કે 84 લાખ યોનિમાંથી કોઈ પણ યોનિમાં મને કોઈ મારી ન શકે. તો ભગવાન શું કરે છે, ભગવાન નરસિંહ રૂપમાં આવી જાય છે. પછી નીચે નહીં, ઉપર નહીં, મને અંદર નહીં, બહાર નહીં, એવી રીતે જે બુદ્ધિ લગાવે છે તો ભગવાન શું કરે છે કે એને પોતાની જંગા ઉપર રાખે છે. પછી તો ઘરની ચોખટ જે હોય છે મહેલની, એના ઉપર એને મારે છે. અને જસ્ટ અ મોમેન્ટ, તો પછી ભગવાન શું કરે છે, તો 12 મહિનામાંથી એક પણ મહિનો નહીં તો પુરુષોત્તમ મહિનો હોય છે, અને 84 લાખ યોનિમાંથી કોઈ પણ એક યોનિ નહીં તો નીચે જે બોડી હોય છે એ મનુષ્યની, નરની, અને ઉપર સિંહનો. તો એવી રીતે નરસિંહ રૂપ ધારણ કરે છે. અસ્ત્રથી નહીં, શસ્ત્રથી નહીં, તો પોતાના નખો વડે એને મારે છે. તો ભગવાનની સમક્ષ કોઈની પણ બુદ્ધિ ટકતી નથી. તો આવા જે અલ્પ બુદ્ધિવાળા છે ભગવાન કહે છે કે એમની સમક્ષ પ્રકટ થતો નથી. કેવી રીતે પ્રકટ નથી થતા, તો પોતાના ઓરિજિનલ રૂપમાં. હે અર્જુન, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે હું જે કંઈ ભૂતકાળમાં થયેલું, જે વર્તમાનમાં થઈ રહ્યું છે, અને જે હવે થવાનું છે તે બધું જ જાણું છું. હું સર્વ જીવોને જાણું છું, પરંતુ મને કોઈ જાણતું નથી. તો આનો શું અર્થ થયું કે ભગવાન કહી રહ્યા છે કે હું બધાને જાણું છું પણ મને કોઈ જાણતું નથી. કેવી રીતે એને આપણે સમજી શકીએ? હરે કૃષ્ણ. સર્વવ્યાપક, સર્વજ્ઞ ને સર્વશક્તિમાન છે એટલે આપણે કહી શકીએ. યસ માતાજી, ખૂબ ખૂબ ધન્યવાદ. તો આપણે જોયું હતું ને કે બધા જીવોમાં ભગવાન કયા રૂપમાં વિરાજમાન છે? બધા જીવોમાં પરમાત્મા સ્વરૂપે, ચતુર્ભુજ પરમાત્મા સ્વરૂપે, ક્ષીરોદક્ષાઈ વિષ્ણુના રૂપે બધા જીવોમાં ભગવાન વિરાજમાન છે ને, બધાના હૃદયમાં છે. તો એટલામાં એવી રીતે ભગવાન જે છે એ આપણા બધાને જાણી શકે છે. આપણા હૃદયમાં, બધા જીવોના હૃદયમાં છે, તો બધાને એ જાણી શકે છે, પણ આપણે ભગવાનને નથી જાણી શકતા, કારણ કે એ પોતાના ઓરિજિનલ સ્વરૂપમાં. અહીંયા જે જો ભગવાનનું કેટલો સુંદર, શ્યામ સુંદર સ્વરૂપ આપેલું છે, તો આ રૂપમાં ભગવાન ક્યાં વિરાજે છે, તો એમના ધામમાં નિત્ય વિરાજે છે. તો એટલે ભગવાન કહે છે કે હું તમને બધાને જાણી શકું છું, પણ તમે મને નથી જાણી શકતા. અને ભગવાન અહીંયા બતાવે છે કે હું બધું જાણું છું, કે જે ભૂતકાળમાં થયું છે અથવા તો ભવિષ્યમાં પણ થવાનું છે. તો કેવી રીતે? તો આપણે જે પ્રકૃતિના ગુણો છે, 3 ગુણ, તો એમાંથી કયો ગુણ આપણે સિલેક્ટ કરીશું, તો પછી ભગવાન કહે છે કે સત્વ ગુણ સિલેક્ટ કર્યું તો પછી આપણા જે કાર્ય છે એ પ્રકારના હશે. તો પછી ભગવાન કહે છે કે હવે મને ખબર છે કે તારી સાથે શું થવાનું છે. અથવા તો આપણે રજોગુણ સિલેક્ટ કર્યું તો પછી ભગવાન કહે કે હા, હવે મને ખબર છે કે તારા કાર્યો કેવા થવાના છે. તો એવી રીતે આપણે એને સમજી શકીએ કે ભગવાન કહે છે કે મને બધું ખબર છે. એ તો આપણને એમ થાય ને કે બધું ભગવાનને, બધું જે છે ફિક્સ જ છે. ભૂતકાળમાં જે થયું છે, અથવા તો વર્તમાનમાં થઈ રહ્યું છે, ભવિષ્યમાં જે થશે, બધું ભગવાનને ખબર છે. તો આપણે શું કામ કાર્ય કરીએ, એવું આપણને ઘણી વખત લાગી શકીએ. તો એને આપણે એવી રીતે સમજી શકીએ. જે મનુષ્ય પૂર્વ જન્મમાં તથા આ જન્મમાં પુણ્ય કર્મો કર્યા છે અને જેમના પાપ કર્મો સમૂળકા નષ્ટ થયા છે, તેઓ મોહના દ્વંદ્વોથી મુક્ત થઈ જાય છે
અને મારી સેવામાં દૃઢ નિશ્ચયપૂર્વક પરોવાઈ જાય છે. તો ખૂબ જો પહેલાના જન્મના આપણા ખૂબ પુણ્ય કર્મો હોય તો પછી અને આપણા જો પાપ કર્મો છે એ જો નષ્ટ થઈ ગયા હોય તો જ આપણે જે છે ભગવાનની ભક્તિમય સેવામાં આપણે નિષ્ઠાપૂર્વક નિશ્ચયપૂર્વક દૃઢ નિશ્ચયથી આપણે આ ગરુડની જે ઘટના જોઈ હતી ને કે એક નાનો જે બર્ડ હોય છે તો નાનો બર્ડ એના ઈંડા તણાઈ સમુદ્રમાં તણાઈ જાય છે તો એ સમુદ્રને માગે છે, સમુદ્ર ના પાડે છે. તો કેવી રીતે દૃઢ નિશ્ચયતાપૂર્વક એ સમુદ્રને કે છે ને કે મને મારા ઈંડા આપી દે નહીં તો હું તારું આખો પાણી ખાલી કરી દઈશ. બધા હસે છે પણ ગરુડ જે એમના પક્ષીરાજ જે ગરુડ છે એ એમની સહાયતા માટે આવી જાય છે. તો એવી જ રીતે દૃઢ નિશ્ચયપૂર્વકથી જો આપણે ભક્તિમય સેવામાં પરોવાઈ જઈએ તો આપણે પરમેશ્વરની પ્રાપ્તિ કરી શકીએ. જે મનુષ્ય મને પરમેશ્વરને મારી પૂર્ણ ચેતનામાં રહીને મને જગતનો દેવોનો તથા યજ્ઞની સર્વ પદ્ધતિઓનો નિયામક જાણે છે તેઓ પોતાના મૃત્યુ સમય પણ મને ભગવાન તરીકે જાણી તથા સમજી શકે છે. હવે મૃત્યુ સમય શું કરવું જોઈએ, કેવી રીતે આપણે ભગવાન તરીકે જાણી શકીએ અને મૃત્યુ સમય કેવા ભાવમાં શરીરને તજીએ તો કેવું જન્મ મળે છે. તો આ બધું કાલના 8મા અધ્યાયમાં આવવાનું છે. તો અહીંયા પ્રયાણકાલી આ શબ્દ ભગવાન યુઝ કરી રહ્યા છે. તો અર્જુનજી શું કરે છે કે 7.29 માંથી આ બધા શબ્દો પકડી લે છે અર્જુનજી કે અહીંયા ભગવાન વાત કરે છે ને બ્રહ્મ શું છે આવા બધા શબ્દો જે 7.29 અને 7.30 માં જે શબ્દ છે કે અધિયજ્ઞ, અધિભૂત, પ્રયાણકાલ આવા બધા જે છે આવા વર્ડ્સ ભગવાન જયારે યુઝ કરે છે તો પછી અર્જુનજી આ બધા શબ્દો પકડી લે છે અને પછી ભગવાનને ફરીથી પ્રશ્ન પૂછે છે કે તો પછી એ કોને કહેવાય આ બધું અને પ્રયાણકાલે તમને કેવી રીતે યાદ કરી શકીએ. તો આ બધું એટલે મૃત્યુ સમયે ભગવાનને કઈ રીતે યાદ કરી શકીએ અને એનાથી ફાયદો શું થશે તો એ અર્જુનજી કાલના અધ્યાયમાં પ્રશ્ન પૂછવાના છે જ્યારે આપણને ખબર પડશે કે મૃત્યુ સમય શું કરવાનું છે આપણને. તો આ અધ્યાય આની સાથે આપણો પૂરો થાય છે જ્યાં પરમેશ્વરનું જ્ઞાન આપણે જોયું છે. હવે કાલ અક્ષર બ્રહ્મ યોગ જેમાં ભગવાન આપણને નોલેજ આપશે કે કયા ભાવમાં આપણે શરીર ત્યજીએ તો કેવું જીવન આપણને મળે છે. આની સાથે આ સુંદર મજાનું 7મો અધ્યાય પૂરું થાય છે. તમે બધાએ ખૂબ શાંતિથી સાંભળ્યું એટલે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ એવરીવન. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ સર્વને. હરે કૃષ્ણ સર્વે. અમરીશ પ્રભુજી.